ગાઈસ, કેમ છો? સ્વાગત છે મારી ચેનલ કુક વિથ હસીમાં। આજે આપણે બનાવશું ડોરા કેક જે બાળકોને ખૂબ પસંદ હોય છે અને સોફ્ટ, સ્પંજી અને ક્રીમી હોય છે। તમે જોઈ શકો છો આ રીતનો સોફ્ટ હોય છે। તો ચાલો આપણે રેસીપી શરૂ કરીએ। ડોરા કેક બનાવવા માટે આપણે એક પેકેટ ઓરિયો બિસ્કિટ જોશે, જે 30 રૂપિયાનું છે। આ રીતે આપણે બિસ્કિટ બધા ખોલીને અલગ કરશું, ક્રીમ અને બિસ્કિટ બંને। અને હા ગાઈસ, મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરજો। આ રેસીપી કેવી લાગી તે મને જરૂર જણાવજો। આ રીતે બધી ક્રીમ અલગ કરી લીધી છે અને મિક્સર જારમાં મેં બિસ્કિટ નાખ્યા છે અને આ રીતે આપણે થોડું દૂધ નાખશું। મેં એક કપમાંથી આટલું જ નાખ્યું છે। હવે 1 ચમચી ખાંડ નાખશું અને મિક્સર આપણે આ રીતનું મિક્સ કરી નાખશું। હવે એક બાઉલમાં આપણે બારે કાઢી લેશું। આ બેકિંગ પાવડર છે 1.5 ટીસ્પૂન। એમાં થોડું ઘટ છે, આપણે થોડું દૂધ નાખશું, 1 ચમચી જેટલું જ। અમારું મિક્સર રેડી થઈ ગયું છે। હવે નોનસ્ટિક પેન, ઢોસાની પેની અથવા રોટલીની પેની, તમે કોઈ પણ ડોરા કેક બનાવી શકો છો। એમાં 1 ચમચી બટર અથવા તેલ, નોર્મલ તેલ નાખીને આપણે ટીશ્યુ પેપરથી લૂછી કાઢીશું। હવે આપણે જે ખીરું રેડી કર્યું હતું એ આપણે પેનીમાં નાખશું। એક આપણે ઇડલી હોય ને એટલું જ નાખવાનું છે। આપણે ઇડલી મૂકી એ રીતે મૂકી માથે ઢાંકી દઈશું। આપણે એક પર 2 મિનિટ માટે જ પકાવવાનું છે। આ એક પર રેડી થઈ ગયું છે, હવે આપણે ફેરવશું। આ જોઈ શકો છો તમે, ફર્સ્ટ પર રેડી થઈ ગયું છે। હવે આ બીજું પડ પણ રેડી થઈ ગયું છે। હવે આપણે જે ક્રીમ બિસ્કિટમાંથી અલગ કરી દીધી એમાં 1 ચમચી દૂધ નાખી અને એક ક્રીમ થોડી ઘટ હોય છે એટલે આપણે થોડી નોર્મલ આપણે જે ક્રીમ આવે એ ટાઈપની કરી અને આ ટાઈપની જોઈએ આપણે ક્રીમ। આપણે એક ડોરા કેક ઉપાડશું, જે સેકન્ડ પડ હોય છે એમાં આપણે ક્રીમ લગાડશું। ફર્સ્ટ પડ છે એ આપણે ઉપર રાખશું કે જે બહારની સાઈડ દેખાય એ રીતે। બીજું ડોરા કેક ઉપાડી અને આ રીતે આપણે એને દબાવી દઈશું ધીમે ધીમે। આ ડોરા કેક રેડી છે। હવે આપણે એને કટ કરીને બતાવીશું। જુઓ છો તમે કેટલો સોફ્ટ અને સ્પંજી બન્યો છે। આ રેસીપી કેવી લાગી તે મને કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો અને મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો। બાય મિત્રો।